આજે કોરોના મહામારી એક ખૂબ મોટી ચેલેન્જ સમાજની સામે ઉભી છે। આજે આની અંદર મજદૂર વર્ગથી લઈ અને અમીર વર્ગ સુધી બધા જ લોકો પરેશાન છે। પરંતુ હું સ્પષ્ટપણે માનું છું કે ભગવાન જગન્નાથજીની યાત્રા એ પરંપરાગત કર્ણાવતી મહાનગરમાં ભગવાન યાત્રા સ્વરૂપે નીકળતા હોય છે અને આ યાત્રા એ બિલકુલ કોરોના મહામારીની વચ્ચે કોઈ રસ્તો કાઢી અને પૂરા પ્રિકોશન સાથે સોશિયલ ડિસ્ટન્સ સાથે તમામ નિયમોનું પાલન કરી અને અવશ્ય જગન્નાથ ભગવાનની યાત્રા કર્ણાવતી મહાનગરની અંદર ફેરી રૂપે જવી જોઈએ। ભગવાન હિન્દુ સમાજને દર્શન આપવા માટે તમામ સ્થાનો ઉપર જવા જોઈએ। પૂર્ણ પ્રિકોશન સાથે કોરોના મહામારીની પણ અસરને ધ્યાનમાં રાખી અને જો આ સરકાર અને જગન્નાથ મંદિર આ વિષયમાં અગ્રીમતાથી વિચારતા હોય તો અમે લોકો આ નિર્ણયની સાથે છીએ, સંમત છીએ અને સમર્થન પણ કરીએ છીએ। આ જગન્નાથ મંદિર થી જે રથયાત્રા નીકળે છે પારંપરિક રીતે, તેનું સાંસ્કૃતિક મહત્વ શું રહેશે? જગન્નાથ મંદિર ની જે યાત્રા જે વર્ષોથી નીકળે છે, તો મંદિરથી નીકળી એના મોસાળા જે કહેવાય છે, જેનું મોસાળું ભરાય છે, એ સ્થાન ઉપર સાવળી વાડમાં પણ જતી હોય છે અને દરેક જગ્યા ઉપર આ ભગવાન એ કર્ણાવતી મહાનગરના એક પ્રકારના રક્ષક દેવ છે, ઈષ્ટ દેવ છે, આરાધ્ય દેવ છે અને સંપૂર્ણ કર્ણાવતી મહાનગરની બલકી સંપૂર્ણ ગુજરાતના હિન્દુ સમાજનું એક માયખું જેને કહીએ, જેનું માવિતર જેને કહીએ, એ ભગવાન જગન્નાથનું મંદિર છે। અને આ પરંપરાગત યાત્રા એ અનેક વર્ષોથી નીકળતી રહી છે, અનેક વર્ષોથી આમ તો એવું કહેવાય કે દ્વારિકાધીશના અંદરથી ભગવાન જગન્નાથજી ઉત્પન્ન થયા હતા દરિયાઈ માર્ગે, ત્યાં જઈને ભગવાન સ્વરૂપે જગન્નાથ તરીકે ત્યાં થયા અને ત્યાંથી એ કર્ણાવતી મહાનગરમાં આજે આપણી વચ્ચે બિરાજમાન છે અને આ યાત્રાની સાથે અમે સદાય છીએ। ગત દિવસોમાં તમે જગન્નાથ મંદિરની ગૌચરની જમીન બાબતમાં લડત લડી રહ્યા હતા, તો હાલમાં જગન્નાથ મંદિરની રથયાત્રામાં જે અગ્રીમતાનો ભાગ મેનેજર જે તેમના છે એ મહેન્દ્રભાઈ ઝા, તે પણ અત્યારે સક્રિય છે, તો આપ શું કહેવા માંગશો એમાં? જુઓ, જગન્નાથ મંદિરની જે ભૂમિની આપણે વાત કરી, એ ભૂમિ માત્ર ગૌચરની ભૂમિ નથી, એ મંદિરના અનેક ભાવિક ભક્તો દ્વારા એ ભૂમિ મંદિરને દાનમાં આપવામાં આવેલી છે। આજે પણ બે ટ્રસ્ટો ત્યાં ચાલી રહ્યા છે, જગન્નાથ મંદિર અને નરસિંહદાસજી ગૌ સેવા ટ્રસ્ટ, બંને પબ્લિક ટ્રસ્ટો છે। આ બંને પબ્લિક ટ્રસ્ટોની અનેક સર્વે નંબરોની ભૂમિ જે આપ જોશો તો કિલોમીટરના કિલોમીટર સુધી એનો રોડ ઉપર ફંડ પણ આવેલો છે। તો આ તમામ જમીનો પૈકી 12 સર્વે નંબર જે તે વખતે અમારા હાથમાં આવ્યા હતા અને આ 12 સર્વે નંબરોની જમીન જે ઘેજ નીતિ આચરી અને મંદિરના કેટલાક લેભાગુ લોકો અને મુસ્લિમ બિલ્ડરો દ્વારા હિન્દુ સમાજની સામે બહુ જ મોટો લેન્ડ જેહાદનો વિષય ઊભો કરવામાં આવ્યો છે અને આ લેન્ડ જેહાદના વિષયની સામે સ્વયં હું અને કેટલાય હિન્દુ સંગઠનો આ કાર્યમાં મારી સાથે જોડાયા છે। મારી સાથે ભરતસિંહજી રાવત પણ ફરિયાદીમાં જોડાયા છે। સમાજમાંથી અનેક લોકોએ 23 જેટલા નાગરિકોએ પણ આના વિરુદ્ધમાં એપ્લિકન્ટ બન્યા છે। ચેરિટી કમિશનરે ગત સમયમાં આનું જજમેન્ટ પણ આપ્યું છે અને હું સ્પષ્ટ માનું છું કે અમે જગન્નાથ મંદિરની યાત્રા જે ભગવાન સંપૂર્ણ કર્ણાવતી મહાનગરના સમાજને દર્શન આપવા માટે નીકળે છે એમની સાથે છીએ, પરંતુ ત્યાંના કેટલાક લેભાગુ ભ્રષ્ટાચારી લોકો જેનું નામ આપી લીધું, હું એમનું નામ પણ લેવા માંગતો નથી, આવા લોકો અને જે મુસ્લિમ બિલ્ડરોએ અને બાકીના પણ કેટલાક બિલ્ડરોએ મળી અને જે આ ભ્રષ્ટાચાર કર્યો છે એની સામે અમે બિલકુલ લડાઈ લડવાના છીએ અને આ ભૂમિ હિન્દુ સમાજ અને જગન્નાથ મંદિરને પાછી નહીં મળે ત્યાં સુધી ચેનથી નથી બેસવાના,
જરૂર પડશે તો હાઈકોર્ટનો સહારો લેશું, જરૂર પડશે તો જલવંત આંદોલનનો સહારો લેશું, અને જેવી કંઈ જરૂરિયાત લાગી એ પ્રમાણેના સાધન સાધ્યનો ઉપયોગ કરી અને આ ભૂમિ એ જ્યાં સુધી જગન્નાથ મંદિર અને હિન્દુ સમાજને પાછી નહીં મળે ત્યાં સુધી અમે આ લડાઈ અમારી જારી રહેશે। આવી અનેકો લડાઈઓ છે, મને પણ આપે કીધું એવી રીતે ઘણા લોકો મને મળવા માટે પણ આવે છે અને કહે છે કે આપની સાથે કોણ રહેશે। હું આપને કહેવા માંગુ છું કે જ્યારે ઇસ્લામની આંધીઓ વચ્ચે હાર નિશ્ચિત હતી એવા સમયે પણ આપણા પૂર્વજો હાથમાં શમશેર લઈને નીકળ્યા હતા, અને લડાઈ એ જીતવા માટે લડવાની હોય છે, હારવા માટે લડવાની નથી। અને આ તો સ્વયં ભગવાન જગન્નાથની ભૂમિ છે અને જગતનો નાથ અમારી સાથે છે, અને જગતનો નાથ અમારી સાથે છે તો અવશ્ય આમાં સત્યની જ જીત થશે અને ભ્રષ્ટાચારી જેટલા પણ લોકો છે એમનો પરાજય થશે અને અંતમાં સત્યમેવ જયતે હિન્દુ સમાજનો જ જય જયકાર જગન્નાથ ભગવાન કરાવશે એનો મને પૂર્ણ ભરોસો છે। હાલમાં ગુજરાત સરકાર અને પોલીસ વિભાગ એવું કહી રહ્યું છે કે અમે કોઈ જગન્નાથ ભગવાનની રથયાત્રાની પરમિશન આપેલ નથી, તો તે બાબતમાં આપ શું કહેવા માંગશો? હું સ્પષ્ટ માનું છું, હું પોલીસ તંત્રને અને ગુજરાત સરકારને પણ કહેવા માંગુ છું કે આ દેશની અંદર કોરોના મહામારીનું સૌથી વધુ કોઈએ સરકારી નિયમોનું પાલન કર્યું હોય તો એ હિન્દુ સમાજે કર્યું છે, અને હિન્દુ સમાજની આ પરંપરાગત રથયાત્રા જે નીકળે છે, સરકાર પણ આ વાતને સમજે, પોલીસ તંત્ર પણ આ વાતને સમજે, મને એ દિશામાં ખ્યાલ નથી, કદાચ એના માટે મંજૂરી ન આપી હોય તો પૂરા કોરોના મહામારીના સોશિયલ ડિસ્ટન્સના નિયમોનું પાલન કરાવી અને યાત્રા અવશ્ય નીકળવી જોઈએ, અને સરકાર અને પોલીસ તંત્ર જો યાત્રા નીકળવામાં બાધ્યરૂપ બનશે તો ચોક્કસ અમે આના માટે વિચાર કરીશું। એમ કેન પ્રકારે આ ભગવાન જગન્નાથ એ સંપૂર્ણ કર્ણાવતી મહાનગરની ફેરીમાં નીકળી અને આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ વરસાવવા માટે નીકળવા જ જોઈએ, હું સ્પષ્ટ માનું છું। જો સરકાર અને પોલીસ તરફથી એવા સંજોગો ઉભા થાય અને રથયાત્રા નીકળવા માટે પરમિશન ન મળે તો વિશ્વ હિન્દુ પરિષદની ભૂમિકા શું રહેશે? વિશ્વ હિન્દુ પરિષદ પણ છે, બાકીના પણ અનેક હિન્દુ સંગઠનો છે, બધા જ સાથે બેસી આનો વિચાર કરવામાં આવશે અને સંપૂર્ણ આ સ્થિતિમાંથી બહાર આવી અને યાત્રા કેવી રીતે નીકળે એના માટે સામૂહિક હિન્દુ સમાજના સહયોગને લઈ અને અગ્રીમતાથી આ વિષયનો વિચાર કરી અને આગળ વધીશું। આ જગન્નાથ મંદિરની જે જમીનની લડાઈ છે તેની અંદર આપની સાથે બીજા કોણ કોણ જોડાયેલા છે? જો હું આપને કહેવા માંગુ છું કે આ લડાઈ એ કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે નથી, કોઈ રાજકીય હેતુ માટે નથી, વિશુદ્ધ હિન્દુ સમાજને કર્ણાવતી મહાનગરમાં બચાવવા માટેની લડાઈ છે। આપ જોઈ રહ્યા છો કે કર્ણાવતી મહાનગર લેન્ડ જેહાદનો એવો સ્વીકાર બન્યો છે, એનો વિસ્તાર સરખેજ ધોળકાથી લઈ નારોલ વટવા અને ચંડોળા તળાવ સુધી આજે મુસ્લિમ વિસ્તાર છે, એની અંદર હિન્દુ વિસ્તાર તરીકે બહેરામપુરા પાલડી અને વાસણા જ બચ્યા છે। અગર આ ત્રણ સ્થાન પણ મુસ્લિમોના હાથમાં જતા રહે તો અડધું અમદાવાદ કર્ણાવતી મહાનગર આજે એમના હાથમાં જતું રહે, અને જ્યાં એ લોકોની વસ્તી વધે છે ત્યાં અનેક નવા પેતરાઓ રચીને હિન્દુ સમાજને ત્યાંથી દૂર કરી અને હિન્દુ વિહીન ભૂમિ બનાવવા માટેનો પ્રયત્ન થઈ ગયો છે। આ બહુ જ મોટો જેહાદ છે, કોરોના પણ એ લોકોએ જેહાદના નામે કોરોનાની મહામારીમાં કામ કર્યું, લેન્ડ જેહાદ લવ જેહાદ જેવા અનેક યક્ષ પ્રશ્નો આપણી સામે છે, એમાંનો આ એક જેહાદ લેન્ડ જેહાદ, અને આ લેન્ડ જેહાદ માટે અમે લોકો જે લડાઈ લડી રહ્યા છીએ એની અંદર અમને અનેકો સંગઠનનો સહકાર મળી રહ્યો છે। જેવી રીતે કરણી સેનાના ગુજરાતના અધ્યક્ષ અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રીમાન રાજ શેખાવતજી અને રાજ શેખાવતજીની પૂરી કરણી સેના અમારી સાથે છે, આવા અનેક સામાજિક સંગઠનો અમારી સાથે છે, સંપૂર્ણ સંઘ પરિવારના પણ કેટલાક કાર્યકર્તાઓ આ વિષયને લઈ અને અમારી સાથે છે। જ્યારે હું આની અંદર ફરિયાદી બન્યો
અને મારી સાથે ભરતસિંહ અને કેટલાક નાગરિકો મહાનગરના આ સત્યને બહાર લાવવા માટે અમારી સાથે જોડાયા ત્યારે કેટલીક વાતો ચાલી કે આ લોકો જગન્નાથ મંદિરના દુશ્મનો છે, જગન્નાથ મંદિરના વિરોધમાં કામ કરી રહ્યા છે। હું આપના દ્વારા કહેવા માંગુ છું કે અમે જગન્નાથ મંદિરના દુશ્મન છીએ જ નહીં। સંપૂર્ણ જગતનો તાત, સંપૂર્ણ જગતનો નાથ એવા જગન્નાથ એ તો આપણો આરાધ્ય દેવ છે। અમારો આશય એટલો જ છે, અમે મંદિર અને મંદિરની ગાદીના વિરોધમાં નથી, પણ મંદિરના બની બેઠેલા કેટલાક સભ્યો, ટ્રસ્ટના સભ્યો પોતાની જાતને ટ્રસ્ટી કેવડાવે છે, પરંતુ આ સોલ પ્રોપ્રાઇટરનું ટ્રસ્ટ છે। એટલે માત્ર કેવળ કેવળ વહીવટી એકમના સભ્યો છે, અને આમાં કેટલાક બિહારથી આવેલા કોઈ એક ભાઈ એવું નક્કી કરે કે મંદિર ઉપર મારો જ કબજો રહેશે અને મંદિરની ભૂમિ હું મુસ્લિમોને વેચી અને પૈસાનો ગેરવહીવટ કરીશ। આવા લોકોના વિરુદ્ધમાં અમારી લડાઈ છે, ચાહે કોઈ સાથે રહેશે તો પણ અને ચાહે કોઈ સાથે નહીં રહે તો પણ આ લડાઈ અમે બંધ કરવાના નથી। અત્યારે તો સૌનો સહયોગ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે સરકાર શ્રી દ્વારા, ચેરિટી કમિશનરમાં પણ અમને સારો સહયોગ સાંપડ્યો, ચેરિટી કમિશનરે પણ અમને જજમેન્ટ આપ્યું। આ જજમેન્ટને લઈ અને કલેક્ટર ઓથોરિટી અને મ્યુનિસિપલ ઓથોરિટી આનો અમલ નહીં કરે તો અમે કોર્ટના દરવાજા ખખડાવીને પણ હિન્દુ સમાજને ન્યાય અપાવીને જ રહીશું। હાલની જે રથયાત્રા છે એમાં આપના તરફથી શું વ્યવસ્થાનો ભાગ રહેશે? અમારા તરફથી, પરમ પૂજનીય સાધુ સંતો તરફથી, સંતો સાથે પણ મારી આ વિષયમાં વાત થાય છે। ગઈકાલે પણ આપણા ગૌભક્ત કાલિદાસ બાપુ સાથે મારી આ વિષયની ચર્ચા થઈ, સંતો પણ આ યાત્રાની અંદર જોડાવાના છે। પણ કદાચ જો આ યાત્રાના વિરુદ્ધમાં આ યાત્રા ન નીકળે એવા સંકેતો કોઈના દ્વારા આપવામાં આવશે તો અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે અમે જાનની બાજી લગાવી દઈશું, પરંતુ યાત્રા કાઢીને જ રહીશું। આ યાત્રા કોઈ ભ્રષ્ટ ટ્રસ્ટીઓની નથી, આ યાત્રા ભાવિક હિન્દુ સમાજની છે, અને હિન્દુ સમાજની આ યાત્રા રોકવાનો કોઈને અધિકાર નથી। હું તંત્રને પૂછવા માંગુ છું કે મરકચની અંદર જે મોલાના સાદ દ્વારા કોરોનાની મહામારીની અંદર જેહાદના નામે સંપૂર્ણ દેશને તબાહીના રસ્તે લઈ જવાનો વિચાર મુસ્લિમ મુલ્લા મૌલવીઓ દ્વારા કરવામાં આવ્યો, આ સાદ પણ કોની કોના દયાદાનથી આજે બહાર ફરે છે, કોનો એની ઉપર આશીર્વાદ છે, આ પણ એક વિચારવાનો વિષય છે। અને મોલાના સાદને આજે કડીમાં કડી સજા થવી જોઈએ, કારણ કે એમના દ્વારા આજે દેશમાં કેટલાય લોકો બેઘર બન્યા છે, એમના દ્વારા કોરોના મહામારીને ફેલાવી અને જ્યારે એવું સ્ટેટમેન્ટ આપે છે કે અમે મુસ્લિમો આ દેશની તબાહી કરીને રહીશું, સરકારના કોઈ નિયમોનું અમે પાલન નહીં કરીએ, આવું જાહેરમાં કહેવામાં આવે છે। હું મુસ્લિમ વિસ્તારોની અંદર આજે કોરોના મહામારીના કેટલા નીતિ નિયમોનું પાલન થયું છે આ મારો પ્રશ્ન છે। એક પણ મુસલમાને પોતાના વિસ્તારોની અંદર કોરોના મહામારીના સરકારે બનાવેલા નિયમોનું પાલન નથી કર્યું, ત્યારે હિન્દુ સમાજ તો પૂરા કોરોના મહામારીના નિયમોનું પાલન કરી સંપૂર્ણ પ્રિકોશન સાથે યાત્રા કાઢવાની વાત છે। અમારા સંતોએ તો ઠેર ઠેર સેવા કાર્યો ચાલુ કર્યા, ઠેર ઠેર સમાજની અંદર ટિફિન વ્યવસ્થા, રાશન પહોંચાડવાની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા પરમ પૂજનીય સંતો દ્વારા, હિન્દુ સંગઠનો દ્વારા, હિન્દુ સમાજ દ્વારા ચલાવવામાં આવી અને સંપૂર્ણ નિયમોનું પાલન પોતે પણ કર્યું અને કરાવડાવ્યું। અમે અમારી ચૈત્રી એકમ એટલે અમારો ગુડી પડવો, અમારું બેસતું વર્ષ અમે નહીં ઉજવ્યું, ભગવાન અખિલ બ્રહ્માંડના નાયક પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ અમે નહીં ઉજવ્યો, હનુમાનજી મહારાજની જયંતિ એમનો પણ જન્મોત્સવ અમે નહીં ઉજવ્યો, આ બધું જ અમે એટલા માટે નહીં ઉજવ્યું, અમે અમારા ઘરમાં રહી હિન્દુ સમાજે આ તમામ ઉત્સવો ઉજ્યા। નવરાત્રિના 9 દિવસ કેટલાય લોકોના અનુષ્ઠાન હતા અને મા ભગવતીના દર્શન કર્યા સિવાય હું પાણી નહીં પીવું, આવું જ્યારે પ્રણ લીધું હતું એવા લોકોએ પણ પોતાનું પ્રણ છોડ્યું। એક જ કારણ હતું, હમ રહે ના રહે હમારા દેશ રહેના ચાહીએ, આ દેશને નુકસાન ન થવું જોઈએ, આ દેશ વધશે તો ધર્મ વધશે અને ધર્મ વધશે તો દેશ વધશે, એટલા માટે આ દેશની ચિંતા કરવા વાળો આ દેશ
દેશની અંદર એક જ સમુદાય છે, એનું નામ છે હિન્દુ સમાજ. અને આ હિન્દુ સમાજે તમામ નિયમોનું પાલન કર્યું છે અને આજે પણ યાત્રા સંપૂર્ણ પાલન નીતિ નિયમોનું કરીને કાઢવામાં આવશે. એની અંદર કોઈ બાધ્ય અને બાધા નાખવાનો પ્રયત્ન કરશે તો અમે કહેવા માંગીએ છીએ કે અમે જ્યાં સુધી શાંતિથી બેઠા છીએ ત્યાં સુધી સારું છે. હિન્દુ સમાજની સામે અન્યાય થયો તો અમારા પૂર્વજોએ અવાજ ઉઠાવ્યો હતો અને અમારા પૂર્વજોએ હાથમાં હથિયાર પણ ઉઠાવ્યા હતા. આજે પણ ભગવાન જગન્નાથજીની યાત્રા કાઢવા માટે અમે સંપૂર્ણ કટિબદ્ધ છીએ.